દરેક કુળદેવી કે દરેક માતાનો એક ઇતિહાસ હોય છે, એમની કથાઓ પણ ખૂબ જ દિલચસ્પ હોય છે। લોક કથાઓમાં અને લોકગીતો દ્વારા સામાન્ય રીતે લોકો સુધી પહોંચી છે। માતાએ પોતાના પરચા આપીને અહંકારી લોકોનો અહંકાર ઉતારેલો છે। પરચા ફક્ત સામાન્ય લોકોને નહીં પણ સૈન્યને પણ પરચો આપી અને આ માતાએ આપણા ભારત દેશનું રક્ષણ કરેલું અને એ પણ પાકિસ્તાનથી। મિત્રો તમે સમજી ગયા હશો હું વાત કરું છું તનોટ માતાની। તનોટ માતાના મંદિર વિશે ઘણા લોકો જાણતા હશે। જે વ્યક્તિ ટ્રાવેલિંગ કરતા હોય કે પછી એક જગ્યાએથી બીજી જગ્યાએ ફરવાનું પસંદ કરતા હોય તેમને તનોટ માતાના મંદિર વિશે ખ્યાલ હશે, પરંતુ ઘણા બધા એવા પણ લોકો છે કે જેમને આ મંદિરની ખબર નહીં હોય। આ વિડીયોમાં હું તમને આ મંદિર અને માતા વિશે જણાવવાની છું, એટલે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા નહીં। અને મિત્રો જો હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે આપેલું બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે। રાજસ્થાનના જેસલમેરથી લગભગ 130 કિલોમીટર દૂર માં તનોટનું મંદિર આવેલું છે, જેને માં આવડનું મંદિર પણ કહેવામાં આવે છે। તનોટ માતાને હિંગળાજ દેવીનું એક સ્વરૂપ માનવામાં આવે છે। આમ તો હિંગળાજ માતાનું શક્તિપીઠ અત્યારે પાકિસ્તાનના બલુચિસ્તાનમાં આવેલું છે અને એમનું જ બીજું રૂપ માં તનોટ મનાય છે। માતાના પ્રાગટ્ય વિશે જોઈએ તો એવી લોક કથા મળે છે કે સિંધમાં મામડ નામના ચારણના ઘરમાં દેવીએ અવતાર લીધેલો। તેઓ 7 બહેનો હતી અને તે ખૂબ જ સુંદર હતી। કહેવાય છે કે એમની સુંદરતા ઉપર યવન બાદશાહ હમીર સુમરા મુગ્ધ થઈ ગયેલો અને બાદશાહે એમની સાથે વિવાહ કરવા એમના પિતાને પ્રસ્તાવ મોકલ્યો, પરંતુ એમના પિતાએ આ લગ્ન માટે ના પાડી દીધી। આથી બાદશાહ એના પિતા ઉપર ક્રોધે ભરાયો અને એના પિતાને કેદ કરી લીધા। આથી 6 દેવીઓ છે એ સિંધથી તેમતા પર્વત પર આવી ગઈ અને એક બહેન કાઠિયાવાડના દક્ષિણ પર્વતીય પ્રદેશમાં તાતણિયા ધરા બાજુ રહેવા લાગ્યા, જે પાછળથી માં ખોડિયાર તરીકે ઓળખાણા અને ગોહિલવાડ કુટુંબની કુળદેવી બન્યા। જ્યારે આવડ દેવી તેમકા પર્વતને પોતાનું નિવાસસ્થાન બનાવી ત્યાં રહેવા લાગ્યા। ત્યારબાદ તેમના દર્શનાર્થે અનેક ચારણોનું આગમન થવા લાગ્યું અને સમય જતાં એ ચારણો ત્યાં જ વસવાટ કરવા લાગ્યા। આજ આવડ માતાએ તેમડા નામના રાક્ષસને માર્યો હતો, તેથી માતાને તેમડેજી તરીકે પણ સંબોધવામાં આવે છે। એક બીજી લોકવાર્તા અનુસાર મામડિયા નામના એક ચારણે સંતાન પ્રાપ્ત કરવા માટે માં હિંગળાજ એટલે કે શક્તિપીઠ છે એની 7 વાર પગપાળા યાત્રા કરી હતી। ત્યારે પ્રસન્ન થઈ અને માતાએ તેના સ્વપ્નમાં આવી ઈચ્છા પૂરી કરી હતી, ત્યારે ચારણે જણાવ્યું કે તમે મારે ત્યાં જન્મ લ્યો। માતાએ પ્રાર્થના સ્વીકારી અને પોતાની કૃપાથી ચારણને 7 પુત્રીઓ અને 1 પુત્રના જન્મના આશીર્વાદ આપ્યા। આ 7 પુત્રીઓમાંથી એક હતા માં આવડ, જેમણે વિક્રમ સંવંત 808માં ચારણના ઘરે જન્મ લીધેલો, જે પાછળથી તનોટ માં તરીકે જાણીતા છે અને જેને માં હિંગળાજનું સ્વરૂપ માનવામાં આવે છે। પાકિસ્તાન સરહદ પર સ્થિત તનોટ માતાના લગભગ 1200 વર્ષ જૂના મંદિરે ઘણા બધા હુમલાઓ સહન કરેલા છે, તો પણ આ મંદિર છે એ અડીખમ ઊભું છે। આમ તો આ મંદિર હંમેશા આસ્થાનું કેન્દ્ર રહેલું, પણ 1965માં ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું ત્યારબાદ આ મંદિર દેશ વિદેશમાં પોતાના ચમત્કારો માટે પ્રસિદ્ધ બની ગયું છે। શું એવું બનેલું કે આ મંદિર દેશ વિદેશમાં પ્રસિદ્ધ થઈ ગયું? પરંતુ એટલું જ નહીં કે પાકિસ્તાનની સેનાના જે જનરલ હતા એમણે પણ પોતાના હથિયાર મૂકી દીધા અને ત્યારબાદ એ માતાના દર્શને આવેલા। 1965નું જ્યારે યુદ્ધ થયેલું ત્યારે પાકિસ્તાની સૈન્ય લગભગ 3000 બોમ્બ ફેંકેલા, પણ આ મંદિરને ખરોચ પણ નહોતી આવી। એટલું જ નહીં, આ મંદિરના પરિસરમાં જ 450 બોમ્બ ફૂટ્યા હતા। હવે તેને મંદિરના પરિસરમાં એક સંગ્રહાલયમાં દર્શન માટે રાખવામાં આવેલા છે। આ સાથે જ આ યુદ્ધ થયું ત્યાર પછી મંદિરની સુરક્ષાની જવાબદારી બોર્ડર સિક્યોરિટી ફોર્સ એટલે કે BSF એ લઈ લીધી છે, એટલે એને સૈન્યની દેવી તરીકે પણ ઓળખવામાં આવે છે। દર વર્ષે આસો અને ચૈત્ર નવરાત્રીમાં વિશાળ મેળાનું અહીંયા આયોજન કરવામાં આવે છે। મંદિરના પરિસરમાં જ વિજય સ્તંભનું નિર્માણ કરવામાં આવેલું છે અને દર 16 ડિસેમ્બરના રોજ સૈનિકોની યાદમાં અહીંયા ઉજવણી પણ કરવામાં આવે છે। આ મંદિરનો ઉલ્લેખ બોર્ડર ફિલ્મમાં પણ કરવામાં આવેલો છે। જ્યારે ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયેલું ત્યારે દુશ્મન દેશે તનોટને 3 બાજુથી ઘેરી લીધેલું
અને તનોટને જીતવો બંને દેશો માટે ખૂબ જ અગત્યનું હતું. દુશ્મનોએ મંદિરના પરિસરમાં અને એકલા મંદિરને નિશાને બનાવી ઘણા બધા ગોળાઓ ફેંક્યા, પરંતુ ચમત્કારી રૂપે એક પણ ગોળો નિશાન પર લાગ્યો જ નહીં અને મંદિરના પરિસરમાં જે ગોળા પડ્યા એ તો ફૂટ્યા પણ નહીં. એટલે સૈનિકોએ પણ માની લીધું કે માતા પોતાની સાથે છે, એટલે થોડા સંખ્યામાં હતા તેમ છતાં તેઓ પૂરતા આત્મવિશ્વાસ સાથે લડ્યા અને દુશ્મનના હુમલાનો એમણે કરારો જવાબ આપ્યો. કહેવાય છે કે માતાએ સૈનિકોના સ્વપ્નમાં આવીને કહ્યું હતું કે જ્યાં સુધી તમે મારા મંદિર પરિસરમાં છો ત્યાં સુધી હું તમારી રક્ષા કરીશ. એટલે જ સેનાએ મંદિરની બધી વ્યવસ્થાનો અને પૂજાનો કાર્યભાર સંભાળ્યો અને હાલમાં પણ મંદિરનું પ્રબંધન અને સંચાલન સીમા સુરક્ષા દળના એક ટ્રસ્ટ દ્વારા જ કરવામાં આવે છે. પોતાની દિવસો દિવસની વધતી જતી પ્રસિદ્ધિને લીધે આ મંદિર એક પર્યટક સ્થળના રૂપમાં પણ પ્રસિદ્ધ થતું રહ્યું છે. મિત્રો, એક વાત તમને જણાવી દઉં કે આ માહિતી છે એ રાજસ્થાનના તનોટ માતા મંદિરના ઇતિહાસ પ્રમાણે છે, જ્યારે ગુજરાતમાં એમનું જન્મસ્થાન રોહિશાળા છે. માતાજીના નામ પણ આપણને અલગ અલગ જોવા મળે છે, જેનું કારણ અલગ અલગ પ્રદેશમાં એમને જુદા જુદા નામથી ઓળખાણતા હોય એ પણ છે. પણ ગુજરાતના ઇતિહાસમાં માં ખોડિયાર સિવાય બીજા બહેનોનો ખાસ ઇતિહાસ જાણવા મળતો નથી, પરંતુ રાજસ્થાનમાં આવળ માતાના ઘણા બધા મંદિરો છે અને ઘણા બધા નામથી ઓળખાય છે. એટલે માના પ્રાગટ્યની જે લોકકથા છે એ રાજસ્થાનના ઇતિહાસમાં જાણીતી છે અને એ પ્રમાણે આપેલી છે. બાકી આપણા ગુજરાતમાં તો આપણે એમનું જન્મસ્થાન રોહિશાળા માનીએ છીએ.